આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ઉત્તરાયણ સ્પેશિયલ ખીચડાની રેસીપી। જનરલી ખીચડો ટ્રેડિશનલી કઈ રીતે બને છે, પરંતુ આજે શહેરોમાં આ રીતે ખાંડણીઓ ના હોવા છતાં પણ ટ્રેડિશનલી સાથે મોડર્ન ટચ એવો હર જનરેશનને ભાવે તેવો 3 અલગ અલગ ટાઈપનો તીખો, મીઠો અને સાદો ખીચડો બિલકુલ આસાન મેથડ અને બધી ટિપ્સ સાથે શેર કરવાના છીએ। તો ચલો મારી સાથે આવી અને ટ્રેડિશનલ રેસીપી બનાવવા। હેલો દોસ્તો, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજની રેસીપી શરૂ કરતા પહેલા ફ્રેન્ડ્સ, તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો, જેથી આવી અવનવી અને ડિસન્ટ રેસીપી તમારા સુધી ઝડપથી મળતી રહે, બિલકુલ ફ્રી છે। તો આવી આજની ટેસ્ટી અને અવનવી ટિપ્સ સાથેની રેસીપી શરૂ કરીએ। અહીંયા આપણે 7 સૂકા ધાન લીધા છે, જેને 7 અલગ અલગ કઠોળ કહી શકાય, અને 5 હું લીલા કઠોળ લેવાની છું। તો એમ કરીને 7 + 5 = 12 આપણે ધાનનો આજે ખીચડો તૈયાર કરીશું। તો 100 ગ્રામ અને અડધા કપ મગ, 100 ગ્રામ અને અડધા કપ ચણા, 100 ગ્રામ અને અડધા કપ ચોખા, 100 ગ્રામ અને અડધા કપ બાજરો, 100 ગ્રામ અને અડધા કપ મઠ, અને સાથે જ 100 ગ્રામ અને અડધા કપ જેટલી જુવાર, અને મેં અડધા કપ અને 100 ગ્રામ જેટલા ઘઉં લીધા છે। તમે ઘઉંના ફાડા, જેને આપણે ઓરમામાં વાપરીએ છીએ ફાડા લાપસી બનાવવા, એ પણ લઈ શકો છો। બધું જ માપ 100 ગ્રામ છે અને કપમાં એ અડધો કપ છે। હવે અહીંયા બધા જ કઠોળ આપણે એકસાથે મિક્સ કરી દઈશું, અને બધું જ આ મિક્સ કરી લીધા બાદ આપણે હવે ટ્રેડિશનલી જે રીતે ખીચડાને ખાંડીને બનાવવામાં આવે છે, હું એ જ રીતે પહેલાં તમને બતાવીશ। આ રીતે આપણે એક ખાંડણી લેવાની છે, અને જનરલી તો પહેલાં આપણે જે લાદીમાં ખાંડણીઓ બનાવવામાં આવતો હતો, જે જૂના અને ગામડાના લોકો હશે એમને ખબર હશે, અને બિલકુલ એને ખાંડણીયામાં ખાંડીને બનાવવામાં આવતો હતો। પરંતુ આજે શહેરીકરણમાં અને જો કે ગામડાઓમાં પણ સમય જતાં મોડર્ન કલ્ચરના કારણે બધી જૂની અને આપણી ગુજરાતી, ખાસ કરીને આપણી સાંસ્કૃતિક પ્રથા છે એ લુપ્ત થતી જાય છે। તો ખાંડણીઓ તો અત્યારે બહુ ઓછી જગ્યાએ જોવા મળતો હશે, પરંતુ હું આજે ટ્રેડિશનલી ટચ અને એના ટેસ્ટ માટે આ રીતે તમને ઘરમાં જે ખાયણી હોય એમાં પણ આપણે બનાવી શકીએ છીએ। તો મેં ખાયણીમાં 2 મુઠ્ઠી જેટલા આ કઠોળ લીધા છે, અને સાથે 2 ચમચી જેટલું મેં પાણી નાખ્યું છે। 2 મુઠ્ઠી કઠોળમાં 2 ચમચી જેટલું પાણી ઇનફ થઈ જશે। અને હવે આ રીતે જ્યાં સુધી આ કઠોળ અધકચરા ના પીસાઈ જાય ત્યાં સુધી આપણે એને ખાંડીશું। આમાં થોડી મહેનત જરૂરથી તમને લાગશે મિત્રો, પરંતુ આ રીતે તમે ખીચડો ખાંડીને બનાવશો તો રિયલી બહુ ટેસ્ટી અને એકદમ મીણવાળો આપણો ખીચડો તૈયાર થશે, જે રીતે પારંપરિક રીતે ખીચડો બને એ રીતે। તો આ રીતે તમે જોઈ શકો છો એનું હવે અધકચરું મતલબ બધું કઠોળ થઈ ગયું છે। આટલું અધકચરું આપણું ટેક્સચર આવે ત્યાં સુધી ખાંડવાનો। તો આ રીતે હું હવે એની એક્સ્ટ્રા બોલમાં ટ્રાન્સફર કરતી જાઉં છું અને બધો જ ખીચડો ખાંડી લઉં છું। હું તમને અહીંયા આ રીતે ખાંડણીમાં તમારે ન કરવો હોય તો મોડર્ન જે રીતે મેથડ છે, આધુનિક મેથડ કહી શકાય, એ છે આપણું મિક્સર જાર। તો તમે આમાં ઝટપટ બનાવી શકશો। આમાં પણ 2 મુઠ્ઠી જેટલા આપણે મિક્સર જારમાં આ મિશ્રણ નાખીશું, અને 2 ચમચી પાણી બરાબર મિક્સ કરી અને 1 થી 2 ચક્કર આપણે મિક્સરના ચલાવશું। મિક્સચરમાં આપણે ઝટપટ તો આ ખીચડાને બનાવી શકીએ છીએ, પરંતુ એનો ટેસ્ટ જેટલો ખાણીમાં બનાવેલો છે ટ્રેડિશનલી એટલો તો નહીં જ આવે। મિક્સચરમાં આ રીતે બનાવવાથી થોડો એનો ટેસ્ટ ફીકો થઈ જશે। આ રીતે હું તમને બતાવું છું કે કઈ રીતે બટનને તમારે ચાલુ બંધ કરવાનું। બહુ વધારે કરશો તો એ આપણા કઠોળ પાવડર થઈ જશે। જો હું સ્ટાર્ટ કરું છું અને બંધ કરું છું, ચાલુ કરું છું અને બંધ કરું છું, બસ આ રીતે 1 થી 2 વાર ચક્કર લગાવશો તો અધકચરું આ રીતે પીસાઈ જશે। અને તમે આ અધકચરું મિશ્રણ પણ જોઈ શકો છો। હું ફરી એકવાર કહું છું મિત્રો, આ બંને મેથડ મેં તમને બતાવેલી છે, જે તમને યોગ્ય લાગે એ મુજબ કરી શકો છો। જોકે હું તો તમને રિકમેન્ડેડ કરું છું કે તમે ખાણી દસ્તાથી જે ટ્રેડિશનલી ખીચડો ખંડાઈને બને છે, થોડો સમય જરૂર માગી લેશે, મહેનત પણ માગી લેશે, પરંતુ ટેસ્ટ બહુ જ સરસ આવશે મિત્રો। એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો। અત્યારે હું આ રીતે 1 વાટકી જેટલો જ ખીચડો તૈયાર કરું છું, તો 1 વાટકી જેટલો રાખી દઉં છું, અને બાકીનો ખીચડો છે એને એક હું પ્લેટમાં ટ્રાન્સફર કરી અને થોડી વાર એને હું સૂકવી દઈશ, અથવા તો કપડામાં પણ સૂકવી શકો છો। આમાં થોડું ઘણું જે મોઇશ્ચર હોય એ સુકાઈ જાય તો પછી તમે એને એરટાઇટ બોક્સમાં ભરીને રાખી શકો છો, અને 1 મહિના સુધી સ્ટોર કરી એની ટાઈમ ખાવો હોય તો ખાઈ શકો છો। તો અહીંયા મેં 1 વાટકી જેટલું મિશ્રણ લીધું છે ખીચડાનું, એની સામે હું 3 ગ્લાસ જેટલું પાણી નાખું છું,
અને આ પાણીને આપણે હલકું ગરમ કરવાનું છે અને એ ગરમ એટલું જ કરવાનું છે કે માત્ર આપણી આંગળી આ પાણીને ટચ થાય તો એ બળવા ના લાગે, મતલબ દાઝવા ના લાગે, આ રીતે ટચ કરવાનું. જો બસ આટલું, જેને ગુનગુનું પાણી કહેવાય, હુંફાળું પાણી કહેવાય, બસ એટલું હુંફાળું પાણી થઈ જાય એટલે ગેસ ફ્લેમ બંધ કરી અને આ પાણીની કઢાઈ નીચે લઈ લેવાની છે. અને 1 વાટકી જેટલો મેં ખીચડો તૈયાર કરેલો છે એ આમાં નાખ્યો છે. હું અત્યારે 1 વાટકી જેટલો જ બનાવું છું. અને હવે આને ઢાંકી આપણે 4 થી 5 કલાક જેટલો પલળવા દેશું. જો તમારી પાસે સમય ન હોય તો 3 કલાક જેવો સમય પણ એને આપી શકો છો. હું અત્યારે એને સાઈડ પર રાખી દઉં છું 3 થી 4 કલાક માટે. અને આ 3 થી 4 કલાક પછી આપણે જોશું તો આ કઠોળનો દાણો છે એ એકદમ તૂટવા લાગશે. જો એવો ના હોય તો તમારે ફરીથી થોડી વાર સમય આપવો આને પલાળવા માટે. જો હું તમને ચેક કરીને બતાવું છું કે આના બંને ભાગ થઈ રહ્યા છે. જો થઈ રહ્યા છે ને બંને ભાગ. તો આ રીતે હવે બરાબર પલળી ગયો છે. તો આને આ રીતે એકવાર હાથથી આપણે બરાબર રીતે ઘસીને ચોળી લેશું, જેથી આની ઉપર બાજરીની ફોતરી, જુવારની ફોતરી, ઘઉંની ફોતરી કે કોઈ એવા એક્સ્ટ્રા કઠોળની ફોતરી હોય તો એ પાણીની સાથે અલગ, મતલબ કઠોળથી અલગ થઈ જાય અને એને પછી બરાબર રીતે ધોશું તો ફોતરી બહાર નીકળી જશે. જો તમને ફોતરી પસંદ હોય તો રાખી શકો છો, પરંતુ ફોતરીથી એ થોડો કાળો થઈ જશે એટલે મેં ફોતરી કાઢી લીધી છે. અને હવે હું આજે ટ્રેડિશનલી ખીચડો બનાવવા માટે આ રીતનું માટલું, જેને ગામડાના લોકો અને જૂના લોકો તોલિયો તરીકે પણ ઓળખે છે, તો આમાં હું અત્યારે 1 કપ જેટલી ખીચડો છે તો 4 કપ જેટલું પાણી નાખું છું. મતલબ જે વાટકીથી તમે ખીચડો લ્યો છો એ જ વાટકીથી 4 ગણું પાણી તમારે ગરમ કરવા માટે રાખવાનું છે. પાણી ગરમ હવે થઈ ગયું છે તો એમાં 1 મોટી ચમચી જેટલું સોલ્ટ નાખી દઉં છું. નમક તમે તમારા ટેસ્ટ વાઇઝ વધઘટ પણ કરી શકો. અને અહીંયા 2 ચમચી જેટલું હું તલનું તેલ નાખું છું. જનરલી ખીચડામાં તલનું તેલનો ઉપયોગ જ થતો હોય છે, કારણ કે તલ છે એ ખૂબ જ ઉપયોગી અને શરીરના હેલ્થ માટે ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક ગણાય છે. અને શિયાળામાં શરીરની અંદર હૂંફ આપવા માટે તેલ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારું ફોર્મ છે. તો મેં અહીંયા તલનો ઉપયોગ કર્યો છે. અને જે જૂના લોકો છે એમને તો ખબર જ હશે કે ખીચડામાં તલનું તેલ નાખીને ખીચડો ખવાતો હોય છે. તો આજે આપણે ટ્રેડિશનલી આ રીત બતાવીએ છીએ અને એકવાર એને ચલાવી લેશું. અને જો તમારી ઈચ્છા હોય તો આ રીતે ખુલ્લો પણ તમે ચોળવી શકો છો, અને ઈચ્છા હોય તો તમે ઢાંકીને પણ ચોળવી શકો છો. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આ ખીચડો બરાબર તૈયાર ના થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. અને અત્યારે આપણે માત્ર 90% જેટલો જ ખીચડો પકાવીશું, 100% જેટલો ખીચડો નહીં પકાવીએ. અને ખાસ વાત એ કહી દઉં છું કે તમારી પાસે જો આવું માટલું ના હોય તો તમે કુકર અથવા તપેલામાં પણ તૈયાર કરી શકો છો. અહીંયા મેં થોડા લીલા કઠોળ લીધા છે જે અડધા કપમાં છે. વાલ છે, વટાણા છે, લીલા ચણા છે, ચોળા છે અને તુવેર છે. બધી જ વસ્તુ અડધા કપ જેટલી છે. અને હવે 90% આપણો ખીચડો કૂક થઈ જાય ત્યારે જ આ બધા લીલા કઠોળ જે મેં 5 પ્રકારના લીધા છે આમાં નાખીશું. આ રીતે ચેક કરવાનું. બિલકુલ આપણા બધા જ કઠોળ પાકી ગયા હોય, એકદમ બફાઈ ગયા હોય, એને 90% કહેવાય. તો આ રીતે હવે 90% જેટલું આપણે ખીચડો પાકી ગયો છે તો બધા જ લીલા શાકભાજી નાખી દેશું. અને એ નાખ્યા બાદ 10% જેટલો આપણે ખીચડો પકાવવાનો બાકી છે તો આમની સાથે પકાવી દેશું. તો આમાં જે લીલી શાકભાજી છે એ પણ બરાબર રીતે પાકી જશે. અને જે આપણા સૂકા કઠોળ છે એના દાણા બરાબર રીતે પાકી તો ગયા છે પણ હજુ એ મેશ નથી થતા, તો એને મેશ કરવાના છે. તો આ 10% ધીમી આંચ પર ચડશે તો એ મેશ થઈ જશે અને લીલી જે સબ્જી છે એ બરાબર કૂક થઈ જશે. તો આ રીતે હવે આપણે એકદમ સરસ રીતે ખીચડાને કૂક કરી લીધો છે. આટલો એ ઢીલો જ સારો લાગશે, કારણ કે હજુ એ ઠંડો થશે તો વધુ ઘટ થઈ જશે અને થોડો કડક પણ થઈ જશે. તો આ રીતે બિલકુલ એની કન્સિસ્ટન્સી થોડી થીક હોવી જોઈએ અને થોડો દાણા બધા મેશ થઈ ગયા હોય એવું લાગશે તમને. અને એકદમ ખીચડામાં મીણો પડતો હોય એવી શાઇનિંગ અને એકદમ કહી શકાય કે ટ્રાન્સપરન્ટ એનો કલર પણ થઈ જશે ત્યારે સમજવાનું ખીચડો કૂક થઈ ગયો છે.
તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને એને થોડીવાર ઠંડો થવા દેશું. જેમ એ ઠંડો થશે એમ એ વધુ ઘટ થઈ જશે. હવે આને સાઈડ પર રાખી દેશું અને ઠંડો થઈ ગયા બાદ હું અહીંયા પહેલાં તો મીઠો ખીચડો તૈયાર કરવાની પ્રોસિજર બતાવું છું. તો પેનમાં 1 ચમચી જેટલું ઘી મેં ગરમ કર્યું છે અને ઘીની અંદર સારા ફ્લેવર માટે 2 એલચી અને 2 થી 3 હું તજના ટુકડા નાખું છું. અને આની અંદર તમે ઈચ્છા હોય તો કાજુના ટુકડા નાખી શકો છો, બદામ પણ નાખી શકો છો અને પિસ્તા પણ નાખી શકો છો, એ તમારી ઈચ્છા અનુસાર. અને 1 વાટકી જેટલો હું અહીંયા તૈયાર કરેલો બાફેલો ખીચડો નાખું છું અને 1 ચમચી જેટલો ગોળ નાખું છું. તમે અહીંયા ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ખાંડ કરતાં ગોળથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, એટલા માટે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. આને 2 મિનિટ માટે બરાબર કૂક કરશું ધીમી આંચ પર અને પછી 2 ચમચી જેટલું ટોપરાનું છીણ અને થોડી કિસમિસ નાખી બરાબર રીતે મિક્સ કરી દેશું. માત્ર 1 થી 2 મિનિટ માટે આ રીતે ચલાવી અને ધીમી આંચ પર એને કૂક કરશો તો ગોળની ફ્લેવર આ ખીચડામાં સરસ બેસી જશે અને ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ ખીચડો તૈયાર થશે. તો આ રીતે આપણે એને બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમારી ઈચ્છા હોય તો ઉપરથી તમે કાજુ, બદામ, કિસમિસ અને ટોપરાથી ગાર્નિશ કરીને સર્વ કરી શકો છો. રિયલી મિત્રો બહુ જ ફાઇન આ ખીચડો તૈયાર થયા છે. તો હવે આપણે આ જે ખીચડાનું તોલ્યો છે એમાંથી એક બોલમાં મેં થોડો સાદો ખીચડો લીધો છે અને એમાં ઉપરથી થોડું તલનું તેલ નાખું છું. આપણો સાદો ખીચડો સર્વ કરવા માટે રેડી થઈ ગયો, કારણ કે સાદા ખીચડાને દહીં અથવા તો તલના તેલ સાથે સર્વ કરાતો હોય છે. હવે આપણે તીખા ખીચડાની પ્રોસિજર માટે 1 ચમચી મેં ઘી નાખ્યું છે. ઘી ગરમ થઈ ગયું તો સૂકા મરચાં અને લીમડો નાખી દઉં છું. તમે અહીંયા તેલમાં પણ વઘાર કરી શકો છો. 1 નાની ચમચી જેટલું જીરું નાખું છું અને આપણે થોડી સમારેલી ડુંગળી, થોડા સમારેલા કેપ્સિકમ, થોડા સમારેલા ગાજર, આ બધી જ વસ્તુઓ તમે થોડી વધઘટ પણ કરી શકો છો. અને મેં અહીંયા બધી જ વસ્તુ 1/4 કપ જેટલી લીધી છે. થોડા સમારેલા ટમેટાં નાખ્યા છે અને સારા ફ્લેવર માટે આદુ અને મરચાંની પેસ્ટ નાખી છે. થોડું હું લીલું લસણ નાખી દઉં છું, 2 ચમચી જેટલું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો લસણની પેસ્ટ નાખી શકો છો અને ઈચ્છા ના હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. ટેસ્ટ વાઇઝ મીઠું, 1 ચમચી જેટલી હળદર, 2 નાની ચમચી જેટલું લાલ મિર્ચ અને સાથે ધાણા પાવડર પણ નાખી દઈએ. જો તમે ગરમ મસાલો ખાતા હોય તો નાખી શકો છો. 1 ચમચી જેટલું ધાણા પાવડર નાખ્યું છે. બરાબર રીતે આ સબ્જીને મિક્સ કરી લેશું. આમાં આપણે બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો. ધીમી ગેસની ફ્લેમ પર આ બધી સબ્જી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકીને કૂક કરીશું. 2 મિનિટ જેવા સમયમાં એ સોફ્ટ થઈ જ જશે. તો હવે આપણે એક જે વાટકો ભરીને ખીચડો હમણાં લીધો હતો એ જ વાટકો ભરીને ખીચડો આમાં નાખી દેશું અને બરાબર રીતે એને મિક્સ કરી દેશું. મિક્સ કરી દીધા બાદ આપણે આમાં કંઈ જ લાંબી પ્રોસિજર કરવાની નથી. એમાં ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરી અને ફટાફટ ગરમા ગરમ ખીચડાને તમે સર્વ કરી શકો છો. આ ખીચડાને પણ તમે દહીં સાથે સર્વ કરી શકો છો અને કઢી સાથે પણ બહુ જ ટેસ્ટી લાગે છે. આ ખીચડો તો તમે એમનેમ જ ખાઈ શકો છો. તો આ રીતે મેં ટ્રેડિશનલી અને સાથે મોડર્ન ટચ 3 અલગ અલગ ટાઈપના તમને ખીચડા બતાવેલા છે. અને તમે કઈ રીતે ટ્રેડિશનલી ખીચડો તૈયાર કરો છો એ મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આજની મારી મોડર્ન ટચ સાથેની ટ્રેડિશનલ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. બહુ જલ્દી મળીશું એક ડિસન્ટ રેસીપીને લઈને. ત્યાં સુધી બાય બાય.